માનવ સેવા ગ્રુપમાંથી જય જોશી વાત કરું છું અને સાબરકાંઠા જિલ્લાના સડા ગામમાં એક કાકી રહે છે તો તેમના ઘરે જઈશું અને તેમના ઘર વિશે વાતચીત કરીશું અને તેમને માનવ સેવા ગ્રુપમાંથી જે પણ કંઈ બને તે મદદ કરીશું. તો ચાલો મિત્રો આપણે તેમના ઘરે જઈએ. તો મિત્રો વિનાબેન લાલાભાઈ ચમાના ઘરે આપણે સડા ગામની અંદર પહોંચી ગયા છે તો તેમને જઈને વાત કરીએ. શું નામ છે તમારું? મીનાબેન લાલાભાઈ ચમાન. બરોબર. ઘરમાં કેટલા વ્યક્તિ છે? અત્યારે એક ભણો છે ને એનો. બરોબર. બીજું કોઈ આગળ બાદ છોકરો? એક છોકરી છે. પૈને દીધી એક બાકી? પૈનાઈ દીધી. બરોબર. છોકરો ભણે છે એનો. ભણે. તમારું પોતાનું ભણ્યું છે? ભણ્યું છે. બરોબર. કામ ધંધો શું કરવાનો? મજૂરી ખેતરમાં. ખેતરમાં મજૂરી. દાડી જવાનું કે પોતાની જાય? ના, દારી મજૂરી. બીજું કોઈ મતલબ સહાય તમારા? સહાય આવે સરકારની 1200 રૂપિયા. હારી 1200 દર મહિને. મજૂરી કરવાની. મજૂરી કરવાની. બીજું કઈ આગળ પાછળ કોઈ નહીં? ના. મજૂરી કઈ ખાવાનું? દાદો કોઈ આગળ પાછળ? માંડીને તો મિત્રો આ એમનું ઘર છે વિનાબેન લાલાભાઈ ચમાર. તો એમના અંદર જઈને જોઈએ. તો એમને થોડી મદદ કરવી જરૂરી છે. તો મિત્રો આપણે તેમને પૂછીએ લીલા વિનાબેનને કે આપણે તેમના ઘર ગુજારણ કેવી રીતના ચલાવે છે તો તે આપને વાત કરશે. મહેનત કરીએ છીએ અમે. સાહેબ એકલી છે ને સોડી છે તે એના ઘેર બાર છે. બે ભણી હશે એકલી છે. કમાય કે ના કમાય એને કમાઈ ખાવાનું છે. થોડું એના હમું જોવો તો સારું છે. ગરીબ લોકોના હમું અમારે થાય દેરોણી એક થોડું હમું જુઓ તો સારું છે. ઘરે અમારા માટેનું તો ઘરે પડી ગયેલું છે. ઘરે બાજુ આ બધું પડી છે. આ બધું માટીનું આ બધી આ ઉતારો આ બધી બધું હોય જાય છે. રાહત નો લોકો ઘર સારું થઈ ગયું. ખાઈએ છીએ. સહાયમાંથી ઘરમાં હેડ અને બીજી દાડીઓ કરીએ એમ કઈ ચલાવીએ છીએ. મજૂરી કરવાની ખેતરમાં. બીજું કોઈ મજૂરી કરવા વાળું ના, બીજું ઘરમાં કોઈ નહીં. હું એકલી જ મજૂરી કરું. કોઈ આવક નહીં? ના, બીજી કોઈ આવક નહીં. કોઈ આવક નહીં. દારી મજૂરી જે સુમાહાનું જમી છે અને સુમાન દારી નહીં મળતી. દારી એ નહીં મળતી. સુમાહાની જમીન શું કરવાની? આ પત્તર રાય આ સોમાહુ અત્યારે વેરાય પડી જાય. એક વાર જ પડી પછી મજૂરી કરીને ખાવાનું. બરોબર. સહાય આવે સહાયમાંનો ખાઈએ. સોનું રાત છે ને કાલે ખેતરનું નામ આવો ને પાછું આપણે બીજું
અત્યારે તમારા ઘેર કોઈ એકલું જ રહેવાનું હોય કન? એકલું જ રહેવાનું ઘરમાં. હોય કન બીજું કોઈ ભણવા બધા છોકરો બોકરો? ના છોકરો તો હું જ આવ્યો આ વર્ષે જ કોણ આવ્યો. જાય છે ભણ્યું તો નક્કી ભણવા એકલું જ એ રહેવાનું. ગામમાં. એ તો હું જ આવ્યો પેલો ભણ્યો તો આટલા 2 મહિના 4 મહિના કે હું આવું છું. નક્કી એકલું જ રહેવાનું અને એકલું જ ઘરમાં એ રહેવાનું. આખો દિવસ મહેનતી જવાનું, મળે તો ના મળે. ચોમાના 4 મહિના મહેનતી નહીં મળતી. ઉનાળું શિયાળું મળે. તો મિત્રો આપણે વાત કરી વિનાબેનને, તો તેમને ઘર વિશે એ વાત કરી કે ઘરની આગળ પાછળ કોઈ આજુબાજુમાં કોઈ કમાવાળું છે નહીં અને તેમનું ગુજારણ જાતે મજૂરી કરીને, હાથ મજૂરી કરીને તેમનું ગુજારણ ચલાવે છે. તેમને આગળ પાછળ મતલબ બીજી કોઈ સહાય છે નહીં. તો એક સરકારની અંદરથી 1200 રૂપિયા સહાય મળે છે. હા. તેના ઉપર આ સમયની અંદર ઘર ચલાવવું બહુ કઠિન કામ કહેવાય. તો આપણે બીજું તો કાંઈ કહી શકતા નથી. તો આપણે તેમને એક વાત કરીને કહીએ કે આપણે માનવ સેવા ગ્રુપની અંદરથી તેમને જે બી મદદ થતી હશે તે વાત કરી અને જે બી આપણી અદાય મદદરૂપ થતા હોય હાલ એ આપણે તેમને મદદ કરીએ. તો માજી હું રૂપાલ ગામથી આવું છું, બરોબર. મારું ગ્રુપ આજુબાજુના દરેક વિસ્તારની અંદર કોઈ બી જગ્યાએ કોઈ નિરાધાર વ્યક્તિ હોય તેમને અમે મદદરૂપ થઈએ છીએ. અત્યારે 3-4 દિવસથી અમે ગ્રુપ ચાલુ કર્યું છે. આજે 5મો 6ઠ્ઠો દિવસ છે. હે ને? હા, તો ત્યાં આગળ અત્યારે અમે થોડું કરિયાણું આપીએ છીએ. હા, હા. અત્યારે બીજું કોઈ ચાલુ કર્યું નથી. નથી. કોઈના પાસે પૈસા લેતા નહીં. કોઈ જે આપે મદદ કરવા તો લેવાનું. બાકી બીજું કોઈ દિવસ કોઈના પાસે માગતા નહીં, બરોબર. ના, ના. તો તમને એક હું માનવ સેવા ગ્રુપ તરફથી તમને નાની એક કીટ આપું છું, બરોબર. હા. હજી હું એવું નથી કહેતો કે દર મહિને આવીશ. ના, બાકી સમય સંજોગ કારણસર આગળ જયું હા, બરાબર. તો કાલે અમે દર મહિને તમને દર વર્ષે હરેક વખત તમારે ઘેર આવીને જે બી મદદ થતી હોય એ કરીશું, બરોબર. ભલે. તો મિત્ર આપણે ભાઈ કીટ આપો. સારું કર્યું. પછી કહેજો. પછી તો મિત્રો આપણે તેમને એક આ કીટ આપીને તો એમને પૂછીએ કે માનવ સેવા ગ્રુપ તરફથી તેમને કેવો સહકાર મળે છે, તો એમને વાત કરીએ. તમે બોલા, કેવું લાગ્યું બા તમને? કેવું લાગ્યું તમને? સારું લાગ્યું. આટલું આ સારું તમે આલ્યો ને એવું તમે સારું આલો તો સારું. અમારે તો બા બીજું કોઈ નહીં જોતું, તમારા આશીર્વાદ અમારા હંગાથે છે. આશીર્વાદ અમારા ગાડી તમારે હજી બસ બીજું કોઈ જોતું નહીં, બરોબર. ભગવાન સારું કરે. કોકનો આશીર્વાદ આલેલો ગાડી આપણે આવે. હા. જો બસ એના પૈસા નહીં. પૈસો નોમું ના લેવાનો અને કોઈ ડોક્ટર જાય તો પાટો બસ ભગવાનને પ્રાર્થના કરજો કે અમે જે આ સેવા જેવો કરીએ છીએ, આશીર્વાદ આલો છો ને એવો આશીર્વાદ 12 મહિને એને સહારો કરો, એનું ઘર કરી આલો બસ તો ભગવાન. સારું. ભગવાન તમારા ના, આશીર્વાદ ના, આલે. જરૂર છે. તમારું ઘણું સારું થઈ હાલવાનું. બાકી અમે તો બીજું નહીં, ભગવાનને પ્રાર્થના હા, કરજો કીધું કે એટલે એ કાલે મેં અગાડી નક્કી કર્યું. પછી એ ભગવાનને પ્રાર્થના કરજો, લોકો મદદ કરો. તમારા કુટુંબ પરિવારની અંદર કોઈ બી ગામની અંદર જો આવી કોઈ પરિસ્થિતિ હોય, ઘેર દઉં ને હા અને હા, આ સારું થઈ તમારો આશીર્વાદ છે. હા. કુમાસી છે, આ તો કુમાસી છે. મારે કશું નથી, ચોરી છે, ચોરી નથી. હા, મારે તો બા બીજું કોઈ જોતું મેં તો તમારી એનો ઘરનો એ સહારો અમારી જે બી મદદ થતી હશે એ કરશું. સારું. બીજું તો આપણે મૂકા ભાઈ મૂકી અમુક ભાઈ એટલે એના એટલો આશીર્વાદ આવે. તાર તો ભગવાન મિત્રો હવે આપણે તેમની સમક્ષ રજા લઈશું ને તેમને પૂછીશું કે માનવ સેવા ગ્રુપને તે આપણે જે બી શબ્દો કહેવાય તેમને આશીર્વાદ લઈને નીકળીએ આપણે રજા લઈશું. ભગવાન તમારું સારું કરશે ને તમારું સારું થાય. તમારો પુત્ર અને કોઈને બીમારી નહીં આવે, નખમય રોગ નહીં આવે. અમારું આશીર્વાદ તમને મળશે કારણ કે અમે વિધવા નિરાધાર છીએ. ચલો, એટલે ભગવાન તમે તમારું જે સારું કરી કરે. બરોબર. હા. નીકળીએ ને જે બી વસ્તુ જે બી મદદ થતી હશે એ હા, કરીશું, કરજો બરોબર? ભલે જે મળે એ તમને બરાબર. તો ચાલો અમે જઈએ. હા, બસ તાન તમારો આશીર્વાદ. ભગવાન તમારું સારું કરે. ખાલી